સુપ્રભાતમ વિદ્યાર્થી મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાપડા. મિત્રો, આજે 227મો 227નો આ વ્યાકરણ એપિસોડ તમારી સમક્ષ હું પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, તેનો ખરેખર ખૂબ જ મને આનંદ છે. મિત્રો, હું એજ્યુકેશન ટચ નામની આ યુટ્યુબ ચેનલમાં આપ સૌને આવકારું છું. મિત્રો, અગાઉ કોઈ પણ વિડીયો લેફ્ટ થઈ ગયા હોય, જોવાના બાકી રહી ગયા હોય, તો યુટ્યુબ ઉપર જઈ એજ્યુકેશન ટચ નામની આ ચેનલનું સર્ચ કરશો તો અત્યાર સુધીના તમામ વ્યાકરણના આ એપિસોડ તમને ત્યાં જોવા મળશે. મિત્રો, તો ચોક્કસ તમે સૌ એજ્યુકેશન ટચ નામની આ ચેનલની મુલાકાત અવશ્ય લેશો એવી અપેક્ષા સાથે આજનો સુવિચાર હું આપની સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું. મિત્રો, આજનો સુવિચાર છે, સમજવા માટે સંવેદના હોવી જોઈએ, કેમ કે ભાષાનો અનુવાદ શક્ય છે, પણ ભાવનાઓનો નહીં. મિત્રો, ખૂબ જ સરસ મજાનો આજનો સુવિચાર, સમજવા માટે સંવેદનાની જરૂરી છે, સમજવા માટે સંવેદના હોવી જોઈએ, કેમ કે ભાષાનો અનુવાદ શક્ય છે પણ ભાવનાઓનો નહીં. કોઈ પણ લેંગ્વેજ હોય એનું ટ્રાન્સલેશન શક્ય છે, પણ ભાવનાઓ જે આપણી છે, જે આપણી ફિલિંગ્સ છે, એનો અનુવાદ શક્ય નથી. એટલે કોઈ પણ વ્યક્તિને સમજવો હોય તો એની ભાષા કરતાં એની ભાવનાઓને સમજવી ખૂબ અગત્યની છે. જો વ્યક્તિની ભાવનાઓને આપણે સમજી લઈએ તો મિત્રો, જીવનની અંદર ક્યારેય કોઈની સાથે દુશ્મનાવટ થતી નથી. મિત્રો, આવો આજનો સરસ મજાનો સુવિચાર સાથે આપણે ભણવા જઈ રહ્યા છીએ મિત્રો, અને એ છે ઇનડેફિનેટ પ્રોનાઉન્સ. આપણે જે અભ્યાસ કરી રહ્યા છીએ મિત્રો, એ છે ઇનડેફિનેટ પ્રોનાઉન્સ, એટલે કે અનિશ્ચિત સર્વનામો. અનિશ્ચિત સર્વનામો એટલે કે અચોક્કસ સર્વનામો. એમાં મિત્રો, જે આપણે ભણી રહ્યા છીએ એ ભણી રહ્યા હતા આપણે 8મું અનિશ્ચિત સર્વનામ, અને એ હતું એનીબડી. આઠમું સર્વનામ હતું અને એ હતું એનીબડી. મિત્રો, એનીબડીનો અર્થ થાય ગમે તે વ્યક્તિ. એનીબડીનો અર્થ થશે ગમે તે વ્યક્તિ. એનીબડીનો અર્થ હશે ગમે તે વ્યક્તિ. મિત્રો, આ એનીબડી છે એ પ્રશ્નાર્થ વાક્યમાં પણ વપરાશે અને નકાર વાક્યમાં પણ વપરાશે. પ્રશ્નાર્થ અને નકાર બંને વાક્યમાં એનીબડીનો ઉપયોગ થશે. એનીબડીનો અર્થ ફરી એકવાર સમજી લઈએ. એનીબડી એટલે ગમે તે વ્યક્તિ. મિત્રો, આપણે એકાદ બે ઉદાહરણ લેશું તો મને લાગે છે કે તમને થોડી વધારે ખબર પડશે. દાખલા તરીકે આપણે ઉદાહરણ લઈએ મિત્રો, મધર મધર ગેટ્સ અપ અર્લિયર ધેન
Anybody? Else in my family. Mother gets up earlier than anybody else in my family. Mata bija karta khub j vehli ute chhe amara parivar ma. Amara parivar ma mata bija gamme te vyakti karta. Gets up early. Vela ute che. Mata amara parivarma bija badhaj karta. Else in my family. Bija badhaj karta vela ute. Gets up earlier. Khubaj vela ute che. Anybody. Le gamme ti vyakti karta. Bija anya vyaktiyo karta. Mata che. E vela ute che. Bijo apne example liye to vadhare kam tamne spasht thashe mitro. A prashnarth vakya ma apne liye to thodi vat khabar padshe mitro. Has anybody seen my book? Has anybody seen my book? Koi vyakti mari book joyi chhe. Has anybody seen my book? Has anybody seen my book? અહીંયા પણ તમે આ વાક્યને જોઈ શકો છો. કોઈ વ્યક્તિને ઉલ્લેખ કરીને વાત છે. અહીંયા પણ કોઈ પણ વ્યક્તિને ઉલ્લેખની વાત છે. જે આપણે કીધું ને એનીબડીનો અર્થ હશે ગમે તે વ્યક્તિ. અહીંયા પણ મધર ગેટ્સ અપ અર્લિયર ધેન એનીબડી એલ્સ ઇન માય ફેમિલી. એનીબડીનો અર્થ થશે કોઈ પણ વ્યક્તિ કરતાં. અહીંયા થશે કોઈ પણ વ્યક્તિ કરતાં માતા વહેલી ઉઠે છે. અહીંયા હેઝ એનીબડી સીન માય બુક. કોઈ મારી બુક જોઈ છે, કોઈ વ્યક્તિ મારી બુક જોઈ છે એ સંદર્ભની અંદર અહીંયા પણ આપણે એનીબડી વાપરેલું છે. મિત્રો આ વાત હતી, એ હતી એનીબડીની, ગમે તે વ્યક્તિ વિશેની વાત હતી. મિત્રો આપણે થોડું ભણીએ, બે જ ઉદાહરણ ભણીએ પણ સારા ભણીએ, વ્યવસ્થિત ભણીએ. મિત્રો હું જે આપણે ભણાવી રહ્યો છું તે મારા જ્ઞાનની મર્યાદાને અનુરૂપ ભણાવી રહ્યો છું. સંભવ છે કોઈ ક્ષતિ હોય તો ચોક્કસપણે કોઈ સારા વ્યાકરણ ગ્રંથનો અભ્યાસ મિત્રો અવશ્ય કરજો. પરંતુ કોરોનાના આવા કપરા કાળમાં આપણે સૌ ઘરમાં રહીએ, સ્વચ્છ રહીએ, સ્વસ્થ રહીએ અને સતત અભ્યાસમાં રહીએ એવી પ્રાર્થના સાથે મિત્રો ભારત માતા કી જય.